સાચા ગુરુ કોણ? ગુરુની ઓળખ કઈ રીતે થાય કે આજ મારા ગુરુ છે? આમાં તમારે શું પ્રાપ્તિ કરવી છે એની પર બધો આધાર છે. તમારે સંસ્કૃત શીખવું હોય તો સંસ્કૃતના ટીચર એ ગુરુ કહેવાય. તમારે આત્મા જાણવો હોય ને, ધર્મ જાણવો હોય તો ગુરુની જરૂર પડે. ધર્મ અધર્મ છોડાવે ને ધર્મ પકડાવે એને ગુરુ કહેવાય. અને આત્મા જાણવો હોય ને તો ગુરુથી ઉપર એને જ્ઞાની કહેવાય છે. કે ભાઈ આત્માના જ્ઞાની હોય એવા પકડો તો પછી એમના ચરણે જાઓ તો એ તમને આત્માનું જ્ઞાન આપશે, એને આત્મજ્ઞાની કહેવાય. એની ઓળખ કઈ રીતે થાય કે આ આત્મજ્ઞાની કહો છો તમે ગુરુ કે? તો એની ઓળખ મને કઈ રીતે થાય કે આજ મારા ગુરુ છે, અથવા મારા ગુરુને કઈ રીતે ખબર પડે કે આજ મારો શિષ્ય છે? આમાં કેવું છે, આપણને સહેલો રસ્તો. તમે 4 દાડાની સાથે રહો ને, જેમ પૈસાદાર છે મારો મિત્ર સારો કે ખરાબ, થોડા પૈસા આપે આપણને ખાતરી થાય કે ના થાય કે છે સારો? 5 લાખ જરૂરથી ફટાફટ આપી દીધા ધંધો કરવા. મારે રાખવા નથી, મારે કમાઈશ પાછા આપી દીધું, મને હેલ્પ કરે છે. એવો સાચા ગુરુ હોય ને તો તમને એક અઠવાડિયાની સાથે રહો અથવા તો એની પાસે પૂછો ને, તમારું સમાધાન મળતું જાય કે ચાલો આ ખરાબ છોડી દો, અરે અને ખરાબ છોડી દે એમ નહીં, એ તમને 2 શબ્દ સમજણ આપે ને એટલે તમારું ખરાબ છૂટવા જ માંડે અને સારું તમારું ગ્રહણ થઈ જાય ઓટોમેટિક. એ સારા ગુરુ, સાચા ગુરુ કહેવાય. અને એથી ઉપર જ્ઞાની કેવું હોય, તમને આત્માનું ભાન કરાવી દે. દાદા પોતે જ્ઞાની પુરુષ કહેવાય. એ આત્માનું ભાન કરાવી દે. પછી આત્મા રાત્રે દાડે જાગતા ઊંઘતા કોઈ ક્ષણે ભૂલાય નહીં કે ભાઈ આ શાંતિલાલ હું નહીં, હું તો આત્મા છું. એ ભૂલાય નહીં ક્યારેય પણ. મરતી વખતે વધારે જાગ્રત રહે, આખી જિંદગી ભૂલાય નહીં. એ તો પછી જ્ઞાની સાચા કે ભાઈ તમે મને જ્ઞાન આપ્યું, મારો જાગ્રત થઈ ગયો આત્મા, માટે તમે જ્ઞાની સાચા. એટલે આ તો સીધું અનુભવથી જ આપણને ખાતરી થાય ને. પછી બીજું ટેસ્ટિંગ તો હોય છે. એ જ્ઞાની એને કંઈ વાંચવાનું બાકી ના હોય, શાસ્ત્ર માળા ફેરવવાની બાકી ના હોય, શાસ્ત્ર વાંચવાના બાકી ના હોય, જાણવાનું બાકી ના હોય, એમને માનની ભીખ ના હોય, લોભની સંસારમાં લક્ષ્મીનો લોભ ના હોય, વિષય વિકારનો મોહ ના હોય, શિષ્યોનો મોહ ના હોય. આ મારા શિષ્ય છે એવું આ ક્ષણે એમને યાદે ના આવે. આત્મા રૂપે જગતને જોતા હોય. શિષ્ય બીષ્ય કોઈને ગણત નહીં ને, પોતે ગુરુ થાય નહીં, એમના જ્ઞાની પુરુષ.